રાજ્ય સરકાર દ્વારા સુજલામ સુફલામ જળ અભિયાન 2018નું આયોજન થયું હતું, જેનું 31 મેના રોજ સમાપન થતા સિંગણપુર ખાતે કોઝવે પાસે નર્મદા જળ પૂજન સાથે અભિયાન પૂર્ણ થયું હતું. રાજ્ય સરકાર દ્વારા સુજલામ સુફલામ જળ અભિયાન 2018 અંતર્ગત ચોમાસું બેસે તે પહેલા જ જળ સંચયનો વ્યાપ વધારવા સમગ્ર રાજ્યમાં સ્વૈચ્છિક સંસ્થાઓ, ઉદ્યોગકારો, ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓ વગેરેના સહયોગથી જળ સંચયના કામો જેવા કે તળાવ ઊંડા કરવા અને તેના આવરાની સફાઈ, ચેકડેમ અને જળાશયોનું ડિસિસ્ટિંગ તથા નદીઓને પુનઃજીવિત કરવી, ભૂગર્ભ ગટર યોજનાના ગંદા પાણીનું શુદ્ધિકરણ, તળાવો તથા નદીના પ્રવાહને અવરોધતા જાણી જાખરા દૂર કરવા અને નદી કાંઠાના પવિત્ર યાત્રાધામો પાસે સાફ સફાઈ કરાવી જેવા જળ સંચયના કાર્યો હાથ ધરી ગુજરાતને જળથી સમૃદ્ધ બનાવવાના હેતુથી 1 મેથી 31 મે દરમિયાન આ જળ મહાઅભિયાન શરૂ કરાયું હતું, જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા સમગ્ર શહેર વિસ્તારમાં કામગીરી સફળતાપૂર્વક પાર પડી હતી, જેના સમાપન ભાગરૂપે નર્મદા જળ પૂજનનું આયોજન 31 મેના રોજ યોજાયું હતું. સુરત મહાનગરપાલિકા દ્વારા સુજલામ સુફલામ જળ અભિયાન 2018ના સમાપન સમયે યોજાયેલા કાર્યક્રમમાં મેયર અસ્મિતાબેન સિરોના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, તો મુખ્ય મહેમાન તરીકે રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ તબીબી શિક્ષણના રાજ્યકક્ષાના મંત્રી કિશોર કાનાણી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં શહેરના ધારાસભ્યો, સાંસદો, કોર્પોરેટરો સહિતના હાજર રહ્યા હતા. વિશેષ આ અભિયાન આપણે જે આપણા આદરણીય ગુજરાત સરકારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સીધા માર્ગદર્શન નીચે શા માટે અને આ આપણા સમયની સાથે સાથે જરૂરિયાત છે માંગને સમયને પારખીને આજે આખા ગુજરાતની અંદર 11 લાખ થી પણ વધારે ઘનફૂટ કહી શકે એટલું પાણી જ્યારે આપણે રિચાર્જિંગ બોર થશે અને એનાથી તળ ઊંચા આવશે અને એનાથી દરેક ઉદ્યોગ ધંધા અને આપણા જીવન જરૂરિયાતમાં જરૂરી છે એના માટેનું આ અભિયાન ખાલી આ વર્ષ નહીં પણ 3-3 વર્ષ સુધી ચાલશે. એની અંદર 50% ભાગીદારી તરીકે જે એમને 7 સહકાર લોકોને આપ્યો છે, આર્થિક રીતે મદદ થયા છે અને એ મદદથી આપણે આખા ગુજરાતની સમૃદ્ધિ કેવી રીતે વધી શકે, ભવિષ્યની અંદર પાણીનો પ્રશ્ન ના આવે એના માટે કેવી રીતે આપણે માર્ગદર્શન લઈએ અને આગળ લોકોને મદદ કેવી રીતે થઈ શકે એનું જ્યારે ગુજરાતે અભિયાન ઉપાડ્યું છે અને એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું અને સુરત મહાનગરપાલિકા હંમેશને માટે આ બાબતમાં અગ્રેસર રહેશે. સુરત મહાનગરપાલિકાનો એક સ્માર્ટ સિટી પ્રોજેક્ટની અંદર અંતર્ગત પણ એક પ્રોજેક્ટ અમારો છે અને એ પ્રોજેક્ટ જ્યારે એ વિસ્તારની અંદર આકાર લઈ રહ્યો છે ત્યારે સુરત શહેરની અંદર સિપેજ તરીકે મહાનગરપાલિકાનું પાણી કેટલું જમીનની અંદર ઉતરે છે, રિચાર્જિંગ બોર કેટલા છે, પ્રાઇવેટ કેટલા છે, મહાનગરપાલિકાના કેટલા છે, આ બધાનો એક આપણે મેજરમેન્ટ જોઈએ કે સમયને પારખી અને કેટલું પાણી અંદર જશે એનું એક મેજરમેન્ટ જોઈએ એના માટેનો આ પ્રોજેક્ટ છે. એ છે એની અંદર સ્ટ્રોંગ ડ્રેનેજમાંથી પાણી આવશે, એ 27 જેટલા રિચાર્જિંગ બોર એક જ જગ્યા ઉપર હશે અને એની અંદર પાણી આવશે અને એ પાણીનો કૂવો બાજુમાં બીજો કૂવો પણ છે એની અંદર જશે, આવી અને નીકળશે એટલે કેટલું પાણી આવ્યું એન્ટર થયું એનું મેજરમેન્ટ થશે, એ કૂવાની બહારથી બીજું પાણી પણ નીકળશે એનું મેજરમેન્ટ થશે, સીપેજ કેટલું અંદર થાય છે એનું પણ મેજરમેન્ટ થશે, એનાથી સુરત શહેરની અંદર આવતા સમયની અંદર કેવી રીતે આપણે આગળ વધવું જોઈએ એ માપદંડ સાથે આગળ વધવા માટેનો આ પાયલોટિક પ્રોજેક્ટ આ વર્ષે જ અમારો ચાલુ થઈ જવાનો છે અને એ રીતે આગળ પણ લોકોને પણ કઈ રીતે અમારે મદદરૂપ થઈ શકાય એવું એક માર્ગદર્શન અમને મળશે